રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એસટી બસ સેવા ચાલુ કરવામાં આવી। ધોરાજી કોરોના કહેરથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયેલ હોય અને લોકડાઉનમાં છૂટછાટ મળતા લોકોને બહાર ગામ જવા માટેની છૂટછાટ અપાતા અને સરકાર દ્વારા એસટી બસ ચાલુ કરાતા ધોરાજી એસટી ડેપોમાં ડેપો મેનેજર ઠુમ્મર સાહેબની દેખરેખ હેઠળ લોકોમાં સોશિયલ ડિસ્ટન્સ જળવાય અને લોકોને તકલીફ ન પડે તેવી સુંદર વ્યવસ્થા કરાઈ હતી। ધોરાજી એસટી ડેપો દ્વારા જે પેસેન્જર આવતા તમામ લોકોને સેનિટાઈઝર તથા થર્મોમીટર માપી ત્યારબાદ જ પ્રવેશ આપવામાં આવતો હતો અને એસટી ડેપો મેનેજર સાહેબ દ્વારા જણાવ્યું હતું કે 14 રૂટોની બસ સેવા ચાલુ કરવામાં આવી છે અને પેસેન્જરો પણ આવવા લાગે છે। કૌશલ સોલંકી, ધોરાજી। રોલ હું રાજેશ ઠુમ્મર, ડેપો મેનેજર ધોરાજી। ધોરાજી ડેપો દ્વારા તારીખ 1 જૂન 2020થી 4 એક્સપ્રેસ શેડ્યુલ તેમજ 9 લોકલ શેડ્યુલ એમ મળીને કુલ 13 શેડ્યુલ ચાલુ કરવામાં આવેલ છે। તેમજ ડેપો ખાતે તમામ મુસાફરોનું સોશિયલ ડિસ્ટન્સ તેમજ સેનિટાઈઝ કરી ટેમ્પરેચર માપી અને વિધિવત જે ભારત સરકારના નિયમ મુજબ બસમાં મુસાફરોને બેસાડવામાં આવે છે। હાલ 13 શેડ્યુલ ચાલુ છે। આવતા સમયમાં નિગમ દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એ પ્રમાણે વધુ શેડ્યુલો ચાલુ કરવામાં આવશે। અત્યારે કેટલા રૂટ પર બસ ચાલુ કરવામાં આવી છે? અત્યારે ટોટલ 13 શેડ્યુલ ચાલુ કરવામાં આવી છે। જેમાં આજથી 18 થશે, પણ હાલ અત્યાર સુધી 13 શેડ્યુલ હતી, જેમાં 9 લોકલ છે અને 4 એક્સપ્રેસ છે। અને કયા કયા રૂટ ઉપર દોડે છે બસો? આણંદ, ભાવનગર, મહુવા એ એક્સપ્રેસ રૂટ છે। બાકી રાજકોટ છે, જુનાગઢ છે, જસદણ છે, મોરબી છે, અમરેલી છે, એ લોકલ રૂટો છે। અને અંદાજિત બસમાં કેટલા માણસો બેસી શકે છે? સોશિયલ ડિસ્ટન્સ જાળવી, જેમ કે 60 સીટ હોય એમાં 30 મુસાફરો બેસાડીએ છીએ અને જે 56 સીટ છે એમાં અમે લગભગ 27 જેવા મુસાફર બેસાડીએ છીએ। અને પેસેન્જરનો કેવો ઘસારો રહે છે? પેસેન્જરો હાલ સવારથી બપોર સુધી સારો જ ઘસારો રહે છે, પણ બપોર પછી નહીવત પેસેન્જરો આવે છે। દર્શક મિત્રો, સચોટ સમાચાર માટે જોતા રહો ટીવી 24 ન્યૂઝ ગુજરાતી। અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા લેટેસ્ટ ન્યૂઝ આપ સુધી પહોંચતા રહે।